नमस्कार बेन, आज 6 ऑक्टोबर 2020 बी ए सेम सिक्स में अपने संशोधन पद्धति अंतर्गत माहिती प्रकारों की चर्चा करता जेने एक पेटा मुद्दा तरीके भारत में द्वितीय माहिती एकत्रीकरण माटेना विविध स्रोतों आज चर्चा करवा जई रह्या छे। तो भारत में आ द्वितीय कक्षा की गौण माहितीना स्त्रोतों ने मुख्यत्व चार विभाग में वेची शकाय छे। एक है सरकारी प्रकाशन, बीजू है बिन सरकारी प्रकाशन, त्रण नंबर सिंडिकेट सर्विसेस अने आंतरराष्ट्रीय संपर्क, आम चार विभाग में एने विभाजित करवामां आवे छे। जेमां प्रथम छे जे सरकारी प्रकाशनो जेने गवर्नमेंट पब्लिकेशन कहेवामां आवे छे, ए संदर्भमां बात करीए तो सरकारी स्त्रोतो संशोधकों ने मोटा प्रमाण में अगत्यनी आंकड़ाकीय माहिती पूरी पाड़े छे, उपरांत मोटा भागनी माहिती निःशुल्क होय छे अने इंटरनेट वेबसाइट पर उपलब्ध होय छे। सरकारी एजेंसीओ के जे मोटा प्रमाण में आंकड़ाकीय माहितीनु सर्जन करे छे ते आमां समावेश थाय छे, जेमां रजिस्ट्रार जनरल ऑफ इंडिया जे कार्यालय वस्ती शास्त्रीय डेमोग्राफिक आंकड़ा एकत्रित करे छे अने तेमनु प्रकाशन करे छे, ते जाति वय व्यवसाय वगैरे प्रमाणे आंकड़ा प्रकाशित करे छे। तो बीजू एमां ज सरकारी प्रकाशन में सेंट्रल स्टेटिस्टिक ऑर्गेनाइजेशन ऑफिस जेने सीएसओ तरीके ओळखवामां आवे छे, आ संगठन नेशनल एकाउंट स्टेटिस्टिक नु प्रकाशन करे छे, जेमा वार्षिक राष्ट्रीय आवक वृद्धिदर अने मुख्य आर्थिक प्रवृत्तिओनु प्रमाण दर्शावाय छे। सीएसओ एन्युअल सर्वे ऑफ इंडस्ट्रीज एएसआई पण प्रकाशित करे छे, जेमा विविध उद्योगोना श्रमिकोनी संख्या, उत्पादन एकमो, काचा मालनो उपयोग अने उत्पादक द्वारा थता मूल्यवर्धन वेल्यू एडेड अंगेनी माहिती पण आपवामां આવતી હોય તેવું જોઈ શકાય છે। ત્યારબાદ ડાયરેક્ટર જનરલ ઓફ કોમર્શિયલ ઇન્ટેલિજન્સ, તેનું મુખ્ય કાર્યાલય કોલકાતા ખાતે આવેલ છે, તે વિદેશ વેપાર એટલે કે આયાત નિકાસ અંગેની માહિતી પૂરી પાડે છે। આ માહિતી પ્રદેશવાર અને વિવિધ દેશો અનુસાર આપવામાં આવતી હોય તેવું જોવા મળે છે। ત્યારબાદ મિનિસ્ટ્રી ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ, આર્થિક સલાહકારના કાર્યાલય દ્વારા આ મંત્રાલય જથ્થાવન ભાવાંક અંગેની માહિતી આપે છે, જે અન્ન બળતણ પાવર અનાજ વગેરે જેવા ક્ષેત્રો સાથે સંબંધિત હોય છે। ઉપરાંત તે ઔદ્યોગિક શ્રમિકો, શહેરી નોન મેન્યુઅલ શ્રમિકો તેમજ છૂટા કામદારો માટેના ઉપભોક્તા ભાવાંકોની ગણતરી કરી તેનું પ્રકાશન કરતું હોય તેવું જોવા મળે છે। ભારતમાં આંકડાકીય માહિતીના પ્રકારો અને તેમના સ્ત્રોતોને જો વર્ગીકરણ કરવામાં આવે તો તેમાં મુખ્યત્વે ચાર બાબતોનો સમાવેશ થાય છે, જેમાં વહીવટી આંકડાઓ, સર્વેક્ષણ આંકડાઓ, લેવડ દેવડ અંગેના આંકડાઓ અને સંસ્થાકીય આંકડાઓ। આ જે વહીવટી આંકડાઓ છે, જેમાં જન્મ અને મૃત્યુની નોંધ, જમીન માલિકીના દસ્તાવેજો અને કરવેરાની નોંધનો સમાવેશ થાય છે। સર્વેક્ષણ આંકડામાં રોજગારીની સ્થિતિ તથા પોષણ અંગેની સ્થિતિનો સમાવેશ થતો હોય તેવું જોવા મળે છે। તો લેવડ દેવડ અંગેના આંકડામાં કૃષિ ક્ષેત્રની લેવડ દેવડ આંકડાનો સમાવેશ થાય છે। સંસ્થાકીય આંકડામાં તબીબી અને શૈક્ષણિક આંકડાઓનો સમાવેશ થતો હોય તેવું જોવા મળે છે। ભારત સરકારે સામાજિક કલ્યાણ અને નાગરિકોના સશક્તિકરણ માટે આંકડાકીય માહિતી પર ભાર મૂક્યો છે, તેમજ બિનસંવેદનશીલ માહિતી પરની પ્રક્રિયામાં ખાનગી ક્ષેત્રના સહકાર માટે પણ અપીલ કરેલ હોય તેવું જોઈ શકાય છે। ભારતના બંધારણ ની ભાવના અનુસાર સરકારનો ઉદ્દેશ નાગરિકોના નાગરિકો દ્વારા અને નાગરિકો માટેના આંકડાનો છે। ઉપલબ્ધ આંકડાકીય માહિતીનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ કે જે હજી સુધી આંશિક પ્રમાણમાં જ થયો છે।
ખાનગી કંપનીઓ આંકડાકીય માહિતીનો ઉપયોગ કરી એક નફાકારક બિઝનેસ મોડેલ તરીકે અત્યાર સુધી અમલ કર્યો હોય તેવું જોવા મળે છે, પરંતુ સામાજિક કલ્યાણના ક્ષેત્રોમાં આ દિશામાં ઘણું જ કરવાનું બાકી હોય તેમ જોવા મળે છે, જ્યાં સરકારે વધુ ભાગ ભજવવો પડશે એ નિશ્ચિત અનિવાર્ય બાબત છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેન્કિંગ, બચત અને મૂડીરોકાણ અંગેની આંકડાકીય માહિતી આપવામાં આવતી હોય તેવું જોવા મળે છે. ઉપરાંત કરન્સી એન્ડ ફાઇનાન્સ રિપોર્ટનું પણ પ્રકાશન આંબા દ્વારા થતું હોય તેવું જોઈ શકાય છે. તો લેબર બ્યુરો દ્વારા જે કુશળ, અર્ધકુશળ અને બિનકુશળ શ્રમિકો અંગેની માહિતી પૂરી પાડવામાં આવતી હોય તેવું જોઈ શકાય. ત્યારબાદ છે NSSO, જેને આપણે નેશનલ સેમ્પલ સર્વે ઓફિસ, વિશ્વનો સૌથી મોટો સેમ્પલ સર્વેનું સંચાલન કરે છે તથા તેને આધારે સામાજિક, આર્થિક, વસ્તુ વિષયક, ઔદ્યોગિક અને કૃષિ આંકડા પ્રકાશિત થતા હોય તેવું જોવા મળે છે. ત્યાર પછી છે ડિપાર્ટમેન્ટ ઓફ ઇકોનોમિક અફેર્સ, તે ઇકોનોમિક સર્વે હાથ ધરે છે અને આવક, વપરાશ, ખર્ચ, મૂડીરોકાણ, બચત તથા વિદેશ વેપાર અંગેના આંકડા પ્રકાશિત કરી પ્રકાશન કરે છે. ત્યાર પછી છે સ્ટેટ સ્ટેટિસ્ટિક એબસ્ટ્રેક્ટ, આ રાજ્ય અંગેની વિવિધ માહિતી જેવી કે વાણિજ્ય, પ્રવૃત્તિ, શિક્ષણ, વ્યવસાય વગેરે અંગેની માહિતી પૂરી પાડતી હોય તેવું જોઈ શકાય. ત્યાર પછી છે બિન સરકારી પ્રકાશન, નોન ગવર્મેન્ટ પબ્લિકેશન, વિવિધ ઔદ્યોગિક અને વેપારી સંગઠનોના પ્રકાશનોનો સમાવેશ એ આમાં થતો હોય તેવું જોવા મળે છે, જેમાં ધ ઇન્ડિયન કોટન મિલ્સ એસોસિએશન, વિવિધ ચેમ્બર ઓફ કોમર્સ, બોમ્બે સ્ટોક એક્સચેન્જ, જે ફાઇનાન્શિયલ હિસાબો, નફાકારકતા અને અન્ય સંબંધિત માહિતીનું પ્રકાશન કરે છે, પ્રેસ માધ્યમોના વિવિધ મંડળો, એક્સપર્ટ પ્રમોશન કાઉન્સિલ, આજે એક્સપોર્ટ માટેનું જે પ્રમોશનલ કાઉન્સિલ હોય છે તે, કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી CII, સ્મોલ ઇન્ડસ્ટ્રી ડેવલપમેન્ટ બેંક ઓફ ઇન્ડિયા CIBI, સેન્ટર ફોર મોનિટરિંગ ઇન્ડિયન ઇકોનોમી CMII વગેરેનો સમાવેશ થાય છે. ઉપરોક્ત સ્ત્રોતોની, આજે ઉપરોક્ત આપણે બિન સરકારી ચર્ચા કરી, એની મર્યાદા એ છે કે તેમના દ્વારા પ્રકાશિત થતા આંકડા પૂર્વગ્રહયુક્ત હોઈ શકે છે, કારણ કે પોતાના નબળા દેખાવને છુપાવવાનો પ્રયત્ન કરતા હોય. ત્યાર પછી છે સિન્ડિકેટ સર્વિસીસ, આ સેવાઓ કેટલાક સંગઠનો દ્વારા પૂરી પાડવામાં આવતી હોય તેવું જોવા મળે છે, જેઓ નિયમિત ધોરણે અનેક ગ્રાહકો માટે કે જે સેવાઓ માટે લવાજમ ભરે છે, વેપારીક માહિતી એકત્રિત કરે છે અને તેમને પુસ્તકોમાં સ્વરૂપમાં રજૂ કરે છે. એટલે કે માહિતીની આ સેવા કેવી રીતે પૂરી પાડવામાં આવે છે જે ગ્રાહકને યોગ્ય હોય, આ પ્રકારની ટેલિવિઝન જોવા માટે, વપરાશી વસ્તુઓના પરિવહન માટે વગેરે માટે ઉપયોગી હોય છે. આ સિન્ડિકેટ સેવા કુટુંબો તેમજ સંસ્થાઓ બંને આંકડાકીય માહિતી પૂરી પાડે છે. કુટુંબો પાસેથી માહિતી એકત્રિત માટે ત્રણ અભિગમોનો ઉપયોગ કરે છે. એક સર્વેક્ષણ, તેઓ જીવનશૈલી, સમાજશાસ્ત્રીય અને સામાન્ય પ્રકારની માહિતી એકત્ર કરવા માટે સર્વેક્ષણ હાથ ધરે છે. મેઇલ, ડાયરી, પેનલ, જે બે ક્ષેત્રો ખરીદી અને સમૂહ માધ્યમો સાથે સંબંધિત છે, તેઓ સંસ્થાઓ માટે જથ્થાબંધ વેપારીઓ, છૂટક વેપારીઓ અને ઔદ્યોગિક પેઢીઓ પાસેથી માહિતી એકત્રિત કરે છે. વિવિધ સિન્ડિકેટ સર્વિસીસમાં ઓપરેશન્સ રિસર્ચ ગ્રુપ ORG તથા ધ ઇન્ડિયન માર્કેટિંગ રિસર્ચ ગ્રુપનો સમાવેશ થાય છે. વર્તમાન સમયમાં સિન્ડિકેટ સર્વિસીસ વધુ માહિતી જાણીતી બનતી જાય છે, કારણ કે નિર્ણય કરવાની પ્રક્રિયામાં અવરોધો બદલાઈ રહ્યા છે અને પરિવર્તનશીલ પર્યાવરણને કારણે વધુ ચોક્કસ નિર્ણયકારકતા જરૂર પડે છે. ત્યાર પછી છે આંતરરાષ્ટ્રીય સંગઠનો. આંતરરાષ્ટ્રીય સંગઠનો પણ આ પ્રકારની માહિતીના સ્ત્રોત જોવા મળે છે, જેમાં ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન ILO, જે કુલ તથા કાર્યરત વસ્તી, રોજગારી, બેરોજગારી, વેતડુ, ગ્રાહક વપરાશ અંગેના સૂચકાંકો વગેરે પ્રકાશિત કરે છે. ત્યારબાદ ઓર્ગેનાઇઝેશન ઓફ ઇકોનોમિક કોઓપરેશન એન્ડ ડેવલપમેન્ટ OECD,
એ પણ આ પ્રકારના આંકડાઓ રજૂ કરતી જોવા મળે. ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ, માનવ વિકાસ અહેવાલ, વિશ્વ વિકાસ અહેવાલ, યુનાઇટેડ નેશન્સ ચિલ્ડ્રન ફંડ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, પીસ એન્ડ ડેવલપમેન્ટ બેન્ક અને બ્રિક્સ એ આંતરરાષ્ટ્રીય સંગઠનો જેના પ્રકાશનો પણ આ રીતે માહિતી પૂરી પાડતા હોય તેવું જોવા મળે. અત્યારે આપણે ભારતીય અર્થતંત્રના સંદર્ભમાં ગૌણ માહિતી, તૃતીય કક્ષાની માહિતી, દસ્તાવેજ માહિતીના સ્ત્રોતોની ચર્ચા કરી. નેક્સ્ટ એકમમાં ફરી જ આપણે તૃતીય માહિતીના સંદર્ભમાં ચર્ચા આગળ વધારતા ફરી મળીશું.